भारत लोक जीवन प्रवृत्ति एक पश्चिम भारत नु लोक जीवन सारांश सिंधु संस्कृति के हड़प्पियन संस्कृति घनी प्राचीन होवा थी तेनो विकास भारत मा थयो हतो। भारत नु भूपृष्ठ पण वैविध्यवाड़ू तेमज तेनी ऋतुओं मा पण विविधता छे। भारत ना राज्यों मा धर्म जाति भाषा अने बोली मा विविधता धरावता लोको रहे शे। सैद्धांतिक समझ पश्चिम भारतना लोको खोराक मा अनाज कठोळ लीला शाकभाजी घी दूध छाश माखण वगैरे नो उपयोग करे शे। तेओ मसालेदार वानगीओ खावाना शौकीन होवाथी तेओनु काठियावाड़ी अने दालबाटी प्रख्यात भोजन शे। उपरांत पश्चिम भारत मा सागर किनारो खूब मोटो होवाथी लोको खोराक मा माछली ईंडानो पण उपयोग करे छे। गुजरात मा पहेरवेश मा पुरुषो धोती के चरणो टूंकू अंगरखू पहेरण तेमज खबे खेस नाखे छे, ज्यारे स्त्रीओ साड़ी चणियो कब्जो पहेरे छे। राजस्थान मा पुरुषो धोती अंगरखू पहेरे छे, ज्यारे स्त्रीओ रंगीन घेरवाळो घाघरो अने केळ सुधी पहोंचे एवो कब्जो पहेरे छे। महाराष्ट्र मा पुरुषो धोती अने माथे टोपी पहेरे छे, स्त्रीओ साड़ीनो कछोटो वाड़ी पहेरे छे। परंतु आजे विकसता समाजों मा पुरुषो पेंट शर्ट अने स्त्रीओ ड्रेस के जीन्स पहेरता जोवा मळे छे। उपरांत जंगल विस्तार मा पण विस्तार मुजबना पोशाक जोवा मळे छे। जंगल विस्तार मा ईंट पत्थर अने सीमेंटना मकानो जोवा मळे छे, ज्यारे डुंगराळ प्रदेश मा आदिवासी प्रजा छूटा छवाया झूंपड़ा में रहे छे, जे मोटे भागे वांस अने सागमाथी बनेला होय छे। राजस्थान गुजरात महाराष्ट्र अने मध्य प्रदेश ना गामडाओमां माटीना छाणना पत्थर अने ईंटना मकानो जोवा मळे छे। आ राज्यों मां गुजराती हिंदी राजस्थानी कोंकणी अने मराठी जेवी भाषाओ बोलाय छे, ज्यारे जंगल के आदिवासी विस्तार मां केटलीक प्रादेशिक बोलियों पण बोलाय छे। भारतीय प्रजा उत्सव प्रिय होवाथी विविध उत्सवों जेवा के दिवाळी गणेश चतुर्थी नवरात्रि ईद क्रिसमस जेवा तहेवारों साथे संपीने उजवे छे, जेमा गुजरातना रास गरबा दुनिया मां जाणीता छे। गुजरात मां लोकमेळाओ जेमा तरणेतर भवनाथ शामळाजी डांग दरबार वगैरे तेमज राजस्थान ना लोकगीतों लोकनृत्यों जेमा घूमर नृत्य खूब जानीतु छे। उपरांत महाराष्ट्र नु लावणी खूब प्रख्यात छे। आम भारतीय प्रजा एक साथे रही तहेवारो अने विविध मेळा माणे छे। उत्तर भारत नु लोक जीवन सारांश पंजाब ए पांच नदियोना प्रदेश तरीके ओळखाय छे, ज्यारे जम्मू काश्मीर प्राकृतिक अने कुदरती सौंदर्य माटे विश्वभरमां जाणीतुं छे, तेमज तेने पृथ्वी परनुं स्वर्ग पण कहे छे। उत्तर भारतना लोकोनो मुख्य खोराक घऊंमांथी बनती वानगीओ छे। तेओ कठोळ लीला शाकभाजी फळ घी दूध अने छाश ले छे। पंजाबनी लस्सी अने तेनुं खावानुं आजे पण खूब ज प्रख्यात छे। सैद्धांतिक समज उत्तर भारतमां रहेता लोको शरीरे खड़तल अने स्वभावे मेहनतु होय छे। पंजाबना पुरुषो पहेरवेशमां धोती अंगरखू अने बंडी पहेरे छे, ज्यारे स्त्रीओ चणियो कब्जो अने साड़ी पहेरे छे, तेमज तेओनो पंजाबी ड्रेस अने पागड़ी पण खूब जाणीता छे। जम्मू काश्मीरना पुरुषो लांबी बाहेना जब्बा अने क्यारेक तेना ऊपर जाकीट पण पहेरे छे, ज्यारे स्त्रीओ सलवार कमीज पहेरे छे अने माथे स्कार्फ बांधे छे। आधुनिकता मुजब तेओना पहेरवेशमां पण फेरफार जोवा मळे छे। उत्तर भारतमां ईंट अने माटीमांथी बनेला लाकड़ा अने पत्थरना तेमज धाबावाळा मकानो जोवा मळे छे, ज्यारे काश्मीरमां आवेला दल सरोवरमां नौकाघर एटले के शिकारा जोवा मळे छे। उत्तर भारतना मोटा भागना लोको हिंदी भाषा तेमज पंजाबी सिंधी काश्मीरी भाषा बोले छे, ज्यारे उत्तर प्रदेशमां प्रादेशिक बोलियों जेवी के भोजपुरी बिहारी वगैरे बोलाय छे। तेओना उत्सवों
અને તહેવારો તેમજ મેળાઓ ખૂબ જાણીતા છે, જેમાં પંજાબનો વૈશાખી અને ઉત્તર પ્રદેશનો કુનીનો મેળો જાણીતા છે. ઉપરાંત પંજાબનું ભાંગડા નૃત્ય, કાશ્મીરી લોકગીતો તેમજ તેના ભજનો પણ જાણીતા છે. પંજાબના લોકો આનંદી અને મોજીલા હોય છે, જ્યારે કાશ્મીરી લોકો સ્વભાવે શાંત પ્રકૃતિના હોય છે. ભારતની ઉત્તરે આવેલા કાશ્મીરમાં ઘણા સરોવરો તેમજ કુદરતી સૌંદર્યવાળા બરફથી છવાયેલા ઊંચા શિખરો પર ગિરિમથકો વિકસ્યા છે. કાશ્મીરના લાકડા પરનું કોતરકામ, કાપડ પરનું ભરતકામ, ગાલીચા ખૂબ જ વખણાય છે, તેમજ ત્યાં ફૂલોના બગીચા અને કેસરના ખેતરો આવેલા છે. ઉત્તર ભારતના લોકોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિઓ ખેતી અને ખેત આધારિત પ્રવૃત્તિઓ છે, જ્યારે પંજાબ ખેત પેદાશોમાં મોખરે છે અને ત્યાં ગૃહ ઉદ્યોગોને આધારે લોકો રોજગારી મેળવે છે. દક્ષિણ ભારતનું લોકજીવન સારાંશ. દક્ષિણ ભારતના રાજ્યોને દરિયાકાંઠાનો લાભ મળ્યો હોવાથી અહીંના લોકો કદમાં નીચા અને ખડતલ હોય છે, તેમજ ખોરાકમાં માછલી, ભાત અને કઠોળ લે છે. ઉપરાંત અહીંના લોકોમાં પ્રસંગોએ કેળના પાનમાં ખાવાનો રિવાજ હોય છે. દક્ષિણ ભારતની ઇડલી, ઢોસા ખૂબ જાણીતા છે. મદ્રાસી ખાવાનું પણ જાણીતું છે. સૈદ્ધાંતિક સમજ. દક્ષિણ ભારતના પુરુષો લુંગી, પહેરણ, ખભે ખેસ અને માથે પાઘડી પહેરે છે, જ્યારે સ્ત્રીઓ દક્ષિણી સાડી, ચણિયો અને કબજો પહેરે છે. કેરળના પુરુષો લુંગી કે ટૂંકી ધોતી પહેરે છે, તેમજ સ્ત્રીઓ ફૂલોની શોખીન હોવાથી માથામાં વેણી નાખે છે અને સાગરખેડુઓ તેમનો અલગ પોશાક પહેરે છે. દક્ષિણ ભારતમાં ઈંટ માટીના, લાકડા અને વાંસના તેમજ પથ્થરના ઘર જોવા મળે છે, જ્યારે દરિયા કિનારે વસતા લોકો ઝૂંપડા બાંધીને તેમજ નૌકા ઘરોમાં રહેતા જોવા મળે છે. વધુ વરસાદ હોવાથી છાપરા વધુ ઢાળવાળા હોય છે, તેમજ ઘરમાં વાંસમાંથી બનાવેલું રાચર ચીલું ખૂબ જ સુંદર હોય છે. દક્ષિણ ભારતમાં અંગ્રેજી અને પ્રાદેશિક ભાષાઓ વધુ બોલાય છે, ઉપરાંત તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ ભાષાઓ પણ બોલાય છે. દક્ષિણ ભારતમાં ઉત્સવો અને તહેવારોમાં ખૂબ વિવિધતા જોવા મળે છે, જેમાં ઓણમ અને દિવાળી જેવા તહેવારો વિશેષ ઉજવવામાં આવે છે, તેમજ જગન્નાથપુરીની રથયાત્રા જગવિખ્યાત છે. કેરળનું મોહિની અટ્ટમ, કથકલી, જ્યારે તમિલનાડુનું ભરતનાટ્યમ અને આંધ્રપ્રદેશનું કુચીપુડી નૃત્ય જગવિખ્યાત છે. મુખ્ય આર્થિક પ્રવૃત્તિ ખેતી આધારિત અને સમુદ્ર આધારિત છે, જેને કારણે ઘણા મોટા શહેરો વિકસ્યા છે અને ઘણા લોકો નોકરીઓ પણ કરે છે. વધુ વરસાદ હોવાથી ડાંગરની ખેતી વધુ થાય છે, તેમજ અહીંના રીતરિવાજો પણ અનેરા છે. પૂર્વ ભારતનું લોકજીવન સારાંશ. મોટા ભાગના લોકો ગામડામાં રહે છે, તેમજ પૂર્વના તમામ પ્રદેશો પહાડી પ્રદેશમાં આવેલા હોવાથી પર્વતોના ઢોળાવો પર ચાની ખેતી કરે છે. તેમનો મુખ્ય ખોરાક ભાત અને માછલી છે, ઉપરાંત કઠોળ, લીલા શાકભાજીનો પણ સમાવેશ થાય છે. આ સિવાય બંગાળના રસગુલ્લા પ્રખ્યાત છે. સૈદ્ધાંતિક સમજ. આ પ્રદેશના લોકો સુતરાઉ કાપડના વસ્ત્રો વધુ પ્રમાણમાં પહેરે છે, તેમજ વધુ વરસાદમાં તેઓ કપડાં થોડા ઊંચા પહેરે છે. લોકો કદમાં સહેજ નીચા હોય છે. પુરુષો ધોતી, જબ્બો પહેરે છે, તેમજ સ્ત્રીઓ તેમની વિશિષ્ટ ઢબે સાડી પહેરે છે. આ પ્રદેશમાં ઘરો લાકડા અને વાંસના વધુ પ્રમાણમાં હોય છે, તેમજ ઈંટ, માટી અને સિમેન્ટના પણ હોય છે, જ્યારે આદિવાસીઓ છૂટા છવાયા ઝૂંપડાઓમાં રહે છે. વરસાદ વધુ હોવાથી ઘરના છાપરા વધુ ઢાળવાળા હોય છે. ઘરના પાછલા ભાગમાં પુકુર એટલે કે નાનકડું તળાવ હોય છે, જેમાં માછલી ઉછેરવામાં આવે છે. અહીંના લોકો મુખ્યત્વે પોતાની પ્રાદેશિક બોલીઓ અસમિયા, બંગાળી, ઉડિયા બોલે છે, તેમજ હિન્દી અને અંગ્રેજી બોલનારા લોકો પણ ક્યાંક ક્યાંક જોવા મળે છે. પૂર્વ ભારતના તહેવારો, ઉત્સવો અનેરા હોય છે, જેમાં અસમનું બિહુ અને ઓજપાલી નૃત્ય ખૂબ જાણીતું છે. ભારત બિનસાંપ્રદાયિક દેશ હોવાથી
લોકો પોતાની પસંદગીનો ધર્મ પાડે છે. સંદેશા અને વાહન વ્યવહાર વધવાથી આપણને લોકોના ખોરાક, પોશાક, રહેઠાણ અને રહેણીકરણીમાં આધુનિકતા જોવા મળે છે. ભારતના રીત રિવાજ, ખ્યાલો, માન્યતાઓ, ભાષા, સમાજ રચના, ધર્મ અને તેના નીતિ નિયમો, તેનું રાજકીય તથા આર્થિક માળખું જગતમાં બીજે ક્યાંય જોવા મળતા નથી. એટલે જ ભારત અનેક વિવિધતાઓનો દેશ, ધ લેન્ડ ઓફ ડાયવર્સિટીઝ કહેવાય છે. ભારતના લોકજીવનમાં વિશ્વના અન્ય દેશોના સંપર્કના કારણે પણ પરિવર્તન આવતું જાય છે. આમ પરિવર્તન આવકારદાયક છે, પરંતુ આપણી સંસ્કૃતિ સાચવવાની સાથે તેના ગૌરવને સારી રીતે જાળવવાની આપણા સૌની નૈતિક ફરજ છે. વિદ્યાર્થીઓ, આ પ્રકરણ અહીં સમાપ્ત થાય છે.